હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું લીંબુનું ખાટું મીઠું ઇન્સ્ટન્ટ અથાણું, જે ફક્ત 15 જ મિનિટના સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. જો તમારી પાસે સમય ઓછો હોય અને તમે લીંબુનું અથાણું બનાવવા માંગતા હોય તો આ રીતે તમે લીંબુનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીને ખાઈ શકો છો. આ અથાણું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે આપણે ખાંડના બદલે આની અંદર ગોળ યુઝ કર્યો છે અને આ અથાણું બનાવવામાં એકદમ સરળ છે. તો ચલો લીંબુનું ખાટું મીઠું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું શરૂ કરીએ. લીંબુનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ જેટલા લીંબુ લીધા છે અને મેં એને સારી રીતે ધોઈને સાફ કપડાથી લૂછી લીધા છે. હવે આપણે આ બધા જ લીંબુને 8 ટુકડામાં કાપી લઈશું. એક લીંબુમાંથી આપણે 8 ટુકડા કરવાના છે. અને લીંબુ ખરીદતી વખતે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે લીંબુ આપણે ખરીદીએ એ પાતળી છાલના હોવા જોઈએ. તો અથાણું આપણું જલ્દી બની જાય છે અને એમાં રસ પણ વધારે હોય છે. જો જાડી છાલવાળા લીંબુ તમે પસંદ કરશો તો જે અથાણું બનશે એ જલ્દી ચડતું નથી. તો 8 ટુકડા કર્યા પછી આપણે આમાંથી બીજ કાઢી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ લીંબુને મેં નાના નાના ટુકડામાં કાપી લીધું છે અને બધા જ બિયા મેં કાઢી લીધા છે. તો આ બિયાને હવે આપણે ફેંકી દઈશું. હવે કુકરની અંદર મેં 400 ml એટલે કે 2 કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને કુકરમાં મેં આ રીતનું સ્ટેન્ડ મૂકી દીધું છે. એના ઉપર આપણે સ્ટીલનો એક બાઉલ મૂકી દઈશું. તમે કોઈ પણ સ્ટીલની તપેલી યુઝ કરી શકો છો અને જે લીંબુ આપણે કાપ્યા છે એને આપણે તપેલીમાં એડ કરીને આપણે એની ઉપર એક પ્લેટ ઢાંકી દેવાની છે. ડાયરેક્ટ આપણે એને પાણીમાં કૂક નહીં કરીએ, આ રીતે વરાળમાં જ એને બાફીશું. અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને 1 સીટી મીડિયમ ફ્લેમ પર અને 3 સીટી સ્લો ફ્લેમ પર લગાવશું. ટોટલ 4 સીટી લગાવ્યા પછી કુકરને મેં એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. હવે આપણે આને ખોલીને જોઈ લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, જો ભૂલથી પણ તમે પ્લેટ ઢાંકવાનું ભૂલી ગયા હોય તો આ બધું જ પાણી લીંબુનું અંદર જતું રહેશે અને તમારું અથાણું બગડી જશે. તો પ્લેટ ઢાંકવાનું ખૂબ જ જરૂરી છે. આ ભૂલ તમારે નથી કરવાની. તો હવે આ પ્લેટને આપણે હટાવી દઈશું. આપણા જે લીંબુ છે એ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. જો તમારે લીંબુ બોઇલ કરતી વખતે અડધી ચમચી મીઠું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો જે લીંબુ છે જલ્દી ચડી જશે. હવે અથાણું બનાવવા માટે એક પેનની ઉપર આપણે મોટી સ્ટીલની ગરણી મૂકી દીધી છે. એની અંદર જે આપણે લીંબુ બોઇલ કર્યા હતા એ એડ કરી દઈશું. અને આ જે પાણી છે લીંબુમાંથી જ નીકળ્યું છે, અલગથી મેં પાણી એડ નથી કર્યું. અને હવે આ જ પાણીની અંદર આપણે ગોળ ઓગાળી લઈશું. તો 400 ગ્રામ જેટલો આપણે આની અંદર ગોળ એડ કરીશું. 400 ગ્રામ લીંબુની સામે આપણે 400 ગ્રામ જેટલો જ ગોળ લેવાનો છે અને આ ગોળને આપણે સ્લો ફ્લેમ ઉપર પીગળવા દઈશું. જો લીંબુનું પાણી એકદમ જ ઓછું લાગે તો તમે 1/4 કપ જેટલું પાણી એડ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ ખૂબ જ સરસ રીતે ઓગળી ગયો છે. હવે આપણે આને 3 મિનિટ માટે કૂક કરીશું. આપણો જે ગોળ છે એ ખૂબ જ સરસ રીતે કૂક થઈ ગયો છે અને જો તમે ચાસણી ચેક કરવા માંગતા હોય તો 1 તારની ચાસણી બને છે. હું તમને બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો કે હલકો 1 તાર બને છે. તો હવે જે આપણે લીંબુ બોઇલ કર્યા હતા એ આની અંદર નાખી દઈશું અને તરત જ હવે આપણે આની અંદર 1.5 ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરીશું. 1 મોટી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. આનાથી કલર ખૂબ જ સરસ આવે છે અથાણાનો. અડધી ચમચી જેટલી હિંગ અને 1 ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર એડ કરીશું. જીરાને મેં તવા પર શેકીને એનો પાવડર કરી લીધો છે. હવે આપણે આની અંદર 1/2 ટેબલ સ્પૂન એટલે કે અડધી મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરીને ફક્ત 1 જ મિનિટ માટે આપણે હવે એને કૂક કરીશું. લીંબુ આપણે બોઇલ કરેલા જ છે એટલે આપણે હવે આને વધારે કૂક નહીં કરીએ, નહીં તો એના જે છોતરા છે એ હાર્ડ થઈ જશે. એ પછી આપણે ગેસ બંધ કરીને એને ઠંડુ થવા દઈએ. અડધાથી પોણા કલાકમાં જ તમે જોઈ શકો છો કે આપણું જે લીંબુનું અથાણું છે એ સરસ ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થયા પછી આ રીતનું થોડું ગાઢું પણ થઈ જાય છે. અને હવે અત્યારે તો હું આને એક બાઉલમાં સર્વ કરું છું, પણ તમારે આને એરટાઇટ સૂકી કાચની બોટલમાં ભરી દેવાનું છે. આનાથી પહેલાં પણ મેં લીંબુના ખાટા મીઠા અથાણાની રેસીપી ચેનલ પર બતાવેલી છે અને એની પણ હું લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. ફ્રેન્ડ્સ, આપણું લીંબુનું ખાટું મીઠું ઇન્સ્ટન્ટ અથાણું બનીને તૈયાર છે. તમે આને એરટાઇટ કાચની જારમાં ભરીને ફ્રીજમાં પૂરા 1 વર્ષ સુધી અને બહાર 5 થી 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.